વસો તાલુકા પંચાયત એક અલિન્દ્રા અને સિહોલડી વિસ્તારના એવા અમારા લોક લાડીલા ઉમેદવાર મુકેશભાઈ રમેશભાઈ સોલંકી અલિન્દ્રા, એમનો અનુક્રમ નંબર છે 2, શોધવામાં સહેલો અને નિશાન છે પંજો. તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવીને વિજય બનાવજો. અમે તમારા સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ. તો યાદ રાખજો, પંજાના નિશાનવાળું બટન દબાવી મને જંગી બહુમતીથી જીતાડશો. આ રેલીઓ આવે છે મારા કોંગ્રેસની, આ રેલીઓ આવે છે મારા મુકેશભાઈની. એમને વોટ આપી જીતાડશો ભાઈ. આ કોંગ્રેસને વોટ આપજો ભાઈ, મારા મુકેશભાઈને વોટ આપજો ભાઈ. વોટ આપી એમને જીતાડશો ભાઈ. વસો તાલુકા પંચાયત એક અલિન્દ્રા અને સિહોલડી વિસ્તારના એવા અમારા લોક લાડીલા ઉમેદવાર મુકેશભાઈ રમેશભાઈ સોલંકી અલિન્દ્રા, એમનો અનુક્રમ નંબર છે 2, શોધવામાં સહેલો અને નિશાન છે પંજો. તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવીને વિજય બનાવજો. અમે તમારા સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ. તો યાદ રાખજો, પંજાના નિશાનવાળું બટન દબાવી મને જંગી બહુમતીથી જીતાડશો. આ રેલીઓ આવે છે મારા કોંગ્રેસની, આ રેલીઓ આવે છે મારા મુકેશભાઈની. એમને વોટ આપી જીતાડશો ભાઈ. આ કોંગ્રેસને વોટ આપજો ભાઈ, મારા મુકેશભાઈને વોટ આપજો ભાઈ. વોટ આપી એમને જીતાડશો ભાઈ. વસો તાલુકા પંચાયત એક અલિન્દ્રા અને સિહોલડી વિસ્તારના એવા અમારા લોક લાડીલા ઉમેદવાર મુકેશભાઈ રમેશભાઈ સોલંકી અલિન્દ્રા, એમનો અનુક્રમ નંબર છે 2, શોધવામાં સહેલો અને નિશાન છે પંજો. તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવીને વિજય બનાવજો. અમે તમારા સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ. તો યાદ રાખજો, પંજાના નિશાનવાળું બટન દબાવી મને જંગી બહુમતીથી જીતાડશો. આ રેલીઓ આવે છે મારા કોંગ્રેસની, આ રેલીઓ આવે છે મારા મુકેશભાઈની. એમને વોટ આપી જીતાડશો ભાઈ. આ કોંગ્રેસને વોટ આપજો ભાઈ, મારા મુકેશભાઈને વોટ આપજો ભાઈ. વોટ આપી એમને જીતાડશો ભાઈ. વસો તાલુકા પંચાયત એક અલિન્દ્રા અને સિહોલડી વિસ્તારના એવા અમારા લોક લાડીલા ઉમેદવાર મુકેશભાઈ રમેશભાઈ સોલંકી અલિન્દ્રા, એમનો અનુક્રમ નંબર છે 2, શોધવામાં સહેલો અને નિશાન છે પંજો. તો આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવીને વિજય બનાવજો. અમે તમારા સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ.
તો યાદ રાખજો, પંજાના નિશાનવાળું બટન દબાવી મને જંગી બહુમતીથી જીતાડશો. આ રેલીઓ આવે છે મારા કોંગ્રેસની, આ રેલીઓ આવે છે મારા મુકેશભાઈની, એમને વોટ આપી જીતાડશો ભાઈ. આ કોંગ્રેસને વોટ આપજો ભાઈ, મારા મુકેશભાઈને વોટ આપજો ભાઈ, વોટ આપી એમને જીતાડશો ભાઈ.